હે ટોપર ધોરણ 10 ના જે યશસ્વી બેચ જે ખરો ક્લાસ 10th કે સાહેબ ખબર છે હવે તો એકદમ પાકું થઈ ગયું તમે કેતન સર છો ઓકે એનીવે ઇંગ્લિશમાં આજે આપણે યુનિટ નંબર 3 જે ખરો યુનિટ 1 2 એની શોર્ટ નોટ એના ટ્રુ ફોલ્સ બધી આઈએમપીઓ ઓલરેડી આપણે બધું જોઈ ચૂક્યા છીએ અને હવે યુનિટ નંબર 3 તરફ આપણે પ્રયાણ કરી રહ્યા છીએ હોપ ડેટ કે તમે તમારી ટેક્સ્ટ બુક લઈને બેઠા હશો ટેક્સ્ટ બુકની સાથે સાથે બીજી બે વસ્તુ લેવાની છે પેન્સિલ અને હાઇલાઇટર પેન જેથી કરીને તમે જે કંઈ પણ ઇમ્પોર્ટન્ટ વર્ડ્સ જે ખરા તેને અંડરલાઇન કરી શકો અને ગ્રામરના જે રૂલ હોય અથવા એક્ઝામ ઓરિએન્ટેડ કોઈ ક્વેશ્ચન આન્સર આવતા હોય તો તેને તમે હાઇલાઇટ કરી શકો ઓકે રેડી કે સાહેબ નહીં તો રેડી થઈ જાઓ બધી વસ્તુઓ લઈને બેસો ઓકે સરસ મજાનો પાઠ આપણે આજે ભણવાના છે એન ઇન્ટરવ્યુ વિથ અરુણ કૃષ્ણમૂર્તિ અરુણ કૃષ્ણમૂર્તિ સાથે એક ઇન્ટરવ્યુ એ સાહેબ અરુણ કૃષ્ણમૂર્તિ કોણ છે ભાઈ એ જ તો આપણે આખા યુનિટમાં જોવાનું છે એ શું કરે છે એ જ જોવાનું છે એ સાહેબ એ ભાઈ ક્યાંના છે ટેન્શન નહીં લો A to Z ઇન્ફોર્મેશન તમને મળશે જેટલું ટેક્સ્ટ બુકની અંદર આપ્યું છે એ તો હું સમજાવવાનો જ એના સિવાય ઘણું બધું લોટ્સ ઓફ ઇન્ફોર્મેશન તમને આખા લેક્ચરમાં મળશે એ તો તમને આઈડિયા છે યુનિટ 1 2 માં પણ આપણે ટેક્સ્ટ બુક કરતાં પણ વધારે પેલું ડાન્સ સે જ્યાદા ડાન્સ પ્લસ તેમ ટેક્સ્ટ બુકથી વધારે ટેક્સ્ટ બુક પ્લસ એ આપણે કરાવીશું ઓકે કે સાહેબ તમારી પાછળ કોણ છે યસ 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 આ રહ્યા આપણા અરુણ કૃષ્ણમૂર્તિ કે સાહેબ એ મતલબ કે પણ એમનો પાઠ આપણે શા માટે ભણવાનો છે પાઠ દરમિયાન સમજણ પડી જશે પરંતુ આપણા બધાની એવી ઈચ્છા હોય છે કે સર આપણે કે ને કે કોઈ મોટી મલ્ટીનેશનલ કંપનીમાં મારા દીકરાનો નંબર લાગી જાય એવું ઘણા બધા વાલી ઈચ્છતા હોય છે બસ સાહેબ કે ને કે મહિનાનો 50-60 હજાર રૂપિયા પગાર હોય આ હા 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 સાહેબ મજા આવી જાય આ ભાઈ જે ખરા અરુણ કૃષ્ણમૂર્તિ જે ખરા એ ગૂગલની જોબ છોડીને આજની તારીખમાં તળાવ સાફ કરે છે ગટર સાફ કરે છે નદી સાફ કરે છે દરિયા કિનારા સાફ કરે છે સફાઈ અભિયાન પર જોડાયા છે કે સાહેબ ગૂગલ છોડીને મતલબ કેમ હોય છે આવા કેટલાક લોકો જે લોકો દુનિયા બદલવા માટે જન્મેલા હોય છે એના પર જ પાઠ છે આજે આખા વિડીયો લેક્ચરમાં આપણે શું જોવાના છે તેની જો વાત કરી લઉં પ્રી ટાસ્ક તો હું ઓલવેઝ જે રીતે ચર્ચા કરું છું તે રીતે ચર્ચા કરવાનો જ છું હોલ યુનિટ વિથ ટ્રાન્સલેશન આખો પાઠ આપણે ટ્રાન્સલેશન સાથે જ અભ્યાસ કરવાનો છે ગુજરાતી માધ્યમના બાળકો માટે ગુજરાતી તડકા સાથે ગુજરાતી ભાષાંતર સાથે એનીવે ઇમ્પોર્ટન્ટ વોકેબ્યુલરી જે કંઈ પણ આવતું હશે એ આપણે ચેક કરી લઈશું અને સાથે સાથે ગ્રામરના જે કંઈ પણ નિયમો આવતા હશે એ પણ આપણે ચર્ચા કરી લેવાના છે ઓકે આગળ વધીએ ચાલો સરસ મજાનું પ્રી ટાસ્કમાં કે સાહેબ આ શું છે આ જે ખરું એ EFI અરુણ કૃષ્ણમૂર્તિ જે ખરા એમનો જે એનજીઓ છે તેનો આ લોગો છે એન્વાયરમેન્ટાલિસ્ટ ફાઉન્ડેશન ઓફ ઇન્ડિયા EFI ફૂલ ફોર્મ મોડે કરી રાખજો એક્ઝામમાં પૂછાય એવું છે ઓકે એનીવે સૌથી પહેલા પ્રી ટાસ્ક આપણે જોઈએ પ્રી ટાસ્કમાં સરસ મજાની વાતો આપી છે યુ મસ્ટ બી ધ ચેન્જ બી ધ ચેન્જ બી ધ ચેન્જ બી ધ ચેન્જ ધેટ યુ વોન્ટ ટુ સી ઇન ધ વર્લ્ડ દુનિયામાં તમારે જે કોઈ પણ પરિવર્તન લાવવું હોય એની શરૂઆત તમારે જાતે કરવી પડે બી ધ ચેન્જ પરિવર્તન કે ભાઈ સાહેબ કે નહીં કે મારા ગામમાં કંઈ ભલીવાર નથી મારા ફળિયામાં કંઈ ભલીવાર નથી મારી સ્કૂલ સારી નથી ફરિયાદ કરવાનું બંધ કરો પરિવર્તન લાવવાનું ચાલુ કરો ઓકે એનીવે that you want to see in the world do you know who said this આ કોણે કીધું સાહેબ અરુણ કૃષ્ણમૂર્તિ ના બેટા અરુણ કૃષ્ણમૂર્તિ એ આ નહીં કહ્યું જોઈએ there are people in India who followed these words of મહાત્મા ગાંધી મહાત્મા ગાંધીના આ શબ્દો છે જેને ભારતમાં ઘણા બધા લોકો ફોલો પણ કરે છે and influence the lives of many અને ઘણા બધા લોકોના જીવનને પ્રભાવિત કરે છે let's read about two such people who with their small initiatives change the lives of many એવા બે વ્યક્તિઓ વિશે આપણે અભ્યાસ કરી લઈએ ટેક્સ્ટ બુક ખોલીને કે જેમણે ઘણા બધા લોકોના જીવનને પ્રભાવિત કર્યા છે કઈ રીતે કોણ કોણ છે એક છે આબિદ સુરતી સાહેબ કે સાહેબ આ તો બહુ વૃદ્ધ લાગે છે હા એમને શું કામ કર્યું છે તે જોવા જેવું છે સમજવા જેવું છે
વેસ્ટેજ ઓફ વોટર ઇઝ વન ઓફ ધ મોસ્ટ સિરિયસ ઇસ્યુઝ. ઇસ્યુ ને તમે એમ કહી શકો મુદ્દો, અને બહુવચનમાં હોય તો મુદ્દાઓ ઓફ ધ કન્ટ્રી ટુડે. આજના તારીખમાં, આજના સમયમાં પાણીનો જે બગાડ ખરો એ ભારત દેશના નહીં, કદાચ એમ કહી શકો આખા સમગ્ર વિશ્વની જે ગંભીર સમસ્યાઓ છે તેમાંનું એક છે. બટ ધેર ઇઝ વન મેન, એક માણસ એવા છે આબિદ સુત્રી સાહેબ, હુ ડિસાઇડેડ, ઓકે આ આપણો નિયમ છે, વર્ક ફોર્મના નિયમોમાં આવે કે વોન્ટ, વિશ, હોપ, ડિઝાયર, લાઇક, અનલાઇક, હેપી, અનહેપી, લવ, હેટ, એંગ્રી, એગ્રી, એબલ, એલાવ, ઈગર, એક્સપેક્ટ, રેડી, ટ્રાય, ડિસાઇડ, સીમ. આ બધા શબ્દો પછી ટુ વાળું ક્રિયાપદ આવે. ચેક કરો, અહીંયા પણ આપેલું છે. ડિસાઇડેડ ટુ હેલ્પ પીપલ સ્ટોપ ઇટ બાય હેલ્પિંગ. નિયમ એવો પણ છે કે પ્રિપોઝિશન સાથે આઈએનજી વાળું ક્રિયાપદ આવે. ધેમ સિંગલ હેન્ડેડલી, આ ગંભીર સમસ્યા સામે આ વ્યક્તિ સિંગલ હેન્ડેડલી, એકલે હાથે ઝઝુમે છે, જેથી કરીને પાણીનો બગાડ નહીં થાય. ધેરફોર હી ઇઝ નોન એઝ વન મેન એનજીઓ. કે સાહેબ એનજીઓ એટલે એનજીઓ નું ફૂલ ફોર્મ અહીં લખી દઈએ. આખો પાઠ આપણો એનજીઓ પર જ છે. હોપ ડેટ કે તમારા ગામમાં, તમારા શહેરમાં, તમારા ધ્યાનમાં ઘણા બધા એવી સંસ્થાઓ હશે જે સમાજ સેવાનું કામ કરતી હોય, એને એનજીઓ કહેવાય. હું કોઈ પણ સંસ્થાનો પ્રચાર નથી કરતો અને કોઈ પણ સંસ્થાને અત્યારે નામ પણ નથી લેતો. ઓકે, હા, તમને જો ડાઉટ હોય તો તમે ડાઉટમાં પૂછી શકો કે સાહેબ આને એનજીઓ કહેવાય ખરું? એનજીઓ, નોન ગવર્મેન્ટ. ગવર્મેન્ટની સ્પેલિંગ પાછી વિચિત્ર આવે, ધ્યાન રાખવાનું, વચ્ચે એન આવે. નોન ગવર્મેન્ટ ઓર્ગેનાઇઝેશન. ઓકે, નોન ગવર્મેન્ટ ઓર્ગેનાઇઝેશન, બિન સરકારી સંસ્થા, જે સમાજ સેવી સંસ્થાઓ હોય એની વાત છે. અને આ વ્યક્તિ એકરે હાથે બીડું ઉપાડ્યું છે. ધ રાઇટર, આ કોઈ સામાન્ય માણસ નથી, લેખક છે. આર્ટિસ્ટ એટલે કે કલાકાર છે. કાર્ટુનિસ્ટ છે આબિદ સુરતી. વેજીસ વોર અગેન્સ્ટ વોટર વેસ્ટેજ. વેજીસ વોર એટલે કે યુદ્ધ આરંભવું, પાણીના બગાડ સામે એમણે યુદ્ધ આરંભ્યું છે. એવરી સન્ડે ધીસ નેશનલ એવોર્ડ વિનર વોક્સ અરાઉન્ડ હોમ્સ ઇન મુંબઈ. મુંબઈની શેરીઓમાં, એપાર્ટમેન્ટમાં, કોમ્પ્લેક્સમાં, બધી જગ્યા પર જાય છે, ઘરે ઘરે ફરે છે. એન્ડ ફિક્સિસ લીકિંગ ટેપ્સ, જે ગળતા નળ હોય, ટપુક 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 કરીને પાણી આપણે ત્યાં પણ કદાચ ગળતું હોય, આ ભાઈ મુંબઈમાં કામ કરે છે, આપણે ત્યાં રિપેરિંગ માટે નહીં આવશે. સેવ એવરી ડ્રોપ ઓફ વોટર, પાણીનું એક પણ ટીપું બગડવું નહીં જોઈએ. વન્ડરફુલ આઈડિયા, ઇઝન્ટ ઇટ? ખરેખર અદ્ભુત વિચાર કહેવાય. આબિદ સેઝ ઇફ આઈ કેન યુ કેન. મિત્રો, તમે જો ગૂગલ પર સર્ચ કરશો તો આબિદ સુરતી સાહેબની ઉંમર 88 વર્ષની છે. આટલી ઉંમરે પણ જુઓ સ્ટીકરો ચોંટાડે છે, ઘરે ઘરે જઈને. હવે એમની એટલી ઉંમર થઈ ગઈ છે એટલે નહીં છે ને, નળ ફિટિંગનું ને એ બધું કામ જે ખરું આપણને ખબર છે કે આપણે કદાચ આટલા હટ્ટા કટ્ટા હોઈએ તો આપણાથી પણ એ કદાચ નળ ખુલે કે નહીં ખુલે, એટલા માટે એ એક માણસને પોતાની સાથે રાખે છે અને તેને રૂપિયા પણ એ જ આપે છે, કોઈની પાસે રૂપિયો લેતા નથી. બરાબર, આવી સેવા આપે છે. અને સરસ મજાનું જે ટી શર્ટ જે ખરું તેના પર પણ ડ્રોપ ડેડ, પાણીનું ટીપું બચાવો નહીં તો પાણીના ટીપા માટે તમે મરી જશો, આવું સરસ મજાનો મેસેજ સાથે એવો આ કામ કરે છે. જોઈએ આગળ વધીએ. બીજું એક સ્ટોરી આપી છે સિંધુમતી સપકાલ અથવા સિંધુતાઈ સપકાલ તમે કહી શકો. તો એની એક સરસ મજાની સ્ટોરી આપણને આપી છે. એઝ યુ કેન સી કે આપણા માનનીય રાષ્ટ્રપતિ સાહેબના હસ્તકે એમને એવોર્ડ પણ મળ્યો છે. બાય ધ વે, સિંધુમતી સપકાલ જે ખરું તેનું થોડા જ સમય પહેલા દુઃખદ અવસાન થયું છે. આ પણ છે કોણ હસ્તી? તમે જો ગૂગલ પર સર્ચ કરશો ને કે સિંધુમતી સપકાલ, તો અમિતાભ બચ્ચન છે, સચિન તેંડુલકર છે, આમિર ખાન છે, આવા બધા જે સુપરસ્ટાર્સ જે ખરા ફિલ્મ ઇન્ડસ્ટ્રીના, બોલિવૂડના, ઇવન કદાચ ક્રિકેટર્સ જે ખરા, એમની સાથે પણ એમના ફોટોઝ તમને જોવા મળી શકે. તો આટલી ઊંચી હસ્તી આ બેન હતા, પણ શું એમની સ્ટોરી શું છે તે જુઓ. હેવ યુ હિયર્ડ, અથવા તો હર્ડ પણ બોલી શકો, પણ મને ખબર છે કે હર્ડની સ્પેલિંગ આ આવે, HERD. આ હર્ડનો અર્થ થાય પ્રાણીઓનું ટોળું. અને આ જે શબ્દ ખરો તે જે ખરો તે ધ્યાન આપજો,
તો એકચ્યુઅલી શબ્દ છે ઈયર. ઈયર એટલે કાન, એનાથી આપણે કરીએ હિયર, અને એને છેડે ડી લાગ્યું છે એટલા માટે હું આને હિયર્ડ બોલું છું. તો હિયર્ડ એટલે સાંભળ્યું, આ રીતે થશે. હેવ યુ હિયર્ડ અબાઉટ ધ મધર ઓફ ઓર્ફન્સ? ઓર્ફન નો અર્થ થાય અનાથ, અને મધર ઓફ ઓર્ફન, ઓર્ફન એટલે અનાથ, અનાથોની માતા. આવું કંઈક તમે સાંભળ્યું છે કે સાહેબ આમ તો અમે સાંભળ્યું નથી, પણ તમે સંભળાવો, અમે સાંભળી લઈએ. એનીવે, સિંધુમતી સબકાલ, અથવા કોઈ જગ્યા પર એમનું નામ સિંધુ તાઈ પણ છાપ્યું છે. એ તાઈ એટલે મરાઠી ભાષામાં માતા થાય, મમ્મીને તાઈ કદાચ કહેવામાં આવે છે, એવું મને બહુ મરાઠી આવડતું નથી, પણ મેં એવું કંઈક સાંભળ્યું છે. સિંધુમતી સબકાલ ઇઝ અ સોશિયલ વર્કર, સમાજ સેવક છે, સમાજ સેવિકા, હવે તો હતા કેવું પડે આપણે. હુ હેઝ એડોપ્ટેડ, એડોપ્ટ એટલે માત્ર, હું હંમેશા મૂળ ક્રિયાપદ પર ફોકસ કરતો હોઉં છું, મૂળ શબ્દ પર ફોકસ કરતો હોઉં છું. દત્તક લેવું. મોર ધેન 1000 ઓર્ફન્સ. આ એકચ્યુઅલી ટેક્સ્ટબુકમાં 1000 છાપ્યું છે, કારણ કે ટેક્સ્ટબુક 5-7 વર્ષ પહેલા બની હતી. તમે ગૂગલ કરશો તો તમને આ આંકડો 1500 નો મળશે. 1500 થી વધારે બાળકોને એમણે દત્તક લીધા છે અત્યાર સુધીમાં. હર લાઈફ સ્ટાર્ટેડ એઝ બીઇંગ એન અનવોન્ટેડ ચાઇલ્ડ, કે ભાઈ છોકરી છે નથી જોઈતી, અમારે તો છોકરાની આશા હતી, આ ક્યાં છોકરી આવી ગઈ, આવી મેન્ટાલિટી વાળા ઘરમાં એમનો જન્મ થયો હતો. એમના માતા પિતાને છોકરી જોઈતી નહીં હતી, અનવોન્ટેડ ગર્લ ચાઇલ્ડ, એ રીતનું છે. હર હસબન્ડ એબેન્ડન, એબેન્ડન મતલબ ત્યજી દેવું અથવા તો છોડી દેવું. એના પતિએ એને છોડી દીધી હતી વેન શી વોઝ 9 months પ્રેગ્નન્ટ, જ્યારે બેન પ્રેગ્નન્ટ હતા, 9મો મહિનો ચાલતો હતો, ગમે ત્યારે બાળકની ડિલિવરી થઈ શકે એવી કન્ડિશનમાં એને મરવા માટે છોડી દીધેલી. તમે નેટ પર ગૂગલ યુટ્યુબ પર સર્ચ કરશો તો આની બહુ સરસ મજાની સ્ટોરીઝ જે ખરી રિયલ છે, વાર્તા નથી, આ એમની હકીકત છે, એમની જિંદગી વિશેની બધી રિયાલિટી તમને જાણવા મળશે. તે પણ એને મરવા માટે એને કંઈક લાત મારીને કે ફેંકી દીધેલી હતી. અને શી હેડ ટુ બેગ ઓન ધ સ્ટ્રીટ્સ ટુ સર્વાઈવ, પોતાનું જીવન, સર્વાઈવ એટલે કે જીવન ટકાવવું, જીવન ટકાવવું. એમનું જીવન ટકાવવા માટે એમણે શેરીઓ પર ભીખ માંગવી પડી. એન્ડ રિયલાઇઝ, એમને મતલબ જ્યારે આપણે આવા માહોલમાં જઈએ ત્યારે જ એની રિયાલિટી આપણને ખબર પડે. ધ કન્ડિશન ઓફ ધ ઓર્ફન ચિલ્ડ્રન, એમને અનાથ બાળકોની સ્થિતિ, કન્ડિશન ખબર પડી. હર સર્કમસ્ટન્સીસ, સર્કમસ્ટન્સીસનો અર્થ થશે સંજોગ. એ એવા સંજોગોમાંથી, એવી પરિસ્થિતિઓમાંથી પસાર થયા. ફોર્સ્ડ હર ટુ લૂઝ કરેજ, કોઈ પણ વ્યક્તિ હિંમત હારી જાય. એન્ડ સકમ ટુ ધ એડવર્સ સિચ્યુએશન, સકમનો અર્થ થશે શરણાગતિ સ્વીકારવી, શરણાગતિ સ્વીકારવી. હઠિયાર હેઠા મૂકી દેવા, કે ભાઈ હવે મારાથી કે નહીં કે જીવન જીવાય એવું જ નથી. આવી બધી મુશ્કેલ પરિસ્થિતિઓમાં એ બેન મુકાયા હતા. બટ સિંધુતાઈ ઇમર્જ સ્ટ્રોંગર વિથ એવરી ડિફિકલ્ટી સી ફેસ્ડ. એમણે જે મુશ્કેલીનો સામનો કર્યો, જેટલી તકલીફો એમણે ફેસ કરી, એમાંથી એ વધારે મજબૂત બનીને, વધારે નિખરીને બહાર આવી, એમ કહી શકો તમે. ટુડે શી પ્રાઉડલી સેઝ આઈ એમ ધેર ફોર ઓલ ધોઝ હુ હેવ નો વન. કે ભાઈ એ દરેક વ્યક્તિ જેનું કોઈ નથી એના માટે હું બેઠી છું. કે સર પણ તમે કીધું તે પ્રમાણે હવે તો એ મરી ગયા, તો હવે શું? અચ્છા, પેરેગ્રાફ ધ્યાનથી નહીં વાંચ્યો. એમના પતિએ એમને જ્યારે પ્રેગ્નન્ટ હતા ત્યારે એમને છોડી દીધેલા, કાઢી મૂકેલા હતા. તો એ બાળક પછી ડિલિવર થાય છે અને એ છોકરી હોય છે. એ છોકરી આજની તારીખમાં જીવે છે, ડોક્ટર છે. કે સાહેબ એનું નામ શું છે? જાતે સર્ચ કરો, ડેફિનેટલી મળી જ જશે. અને આઈ થિંક કે તમે એ સર્ચ કરી જ લેશો. સિંધુતાઈ સબકાલ ડોટર આવી રીતે લખશો તો મળી જશે. હવે સિંધુતાઈ સબકાલ તો રહ્યા નથી, તો એ આખું સંસ્થા જે ખરી, એમનું આખું કારભાર જે ખરો, કામકાજ જે ખરું, એ એમની દીકરી સંભાળે છે. ઓકે, સો આ સરસ મજાની સ્ટોરી જે ખરી તે આપણે જોઈ. અહીંયાથી તમારો પાઠ ચાલુ થાય છે. જમણી બાજુના પેજ પર છે અરુણ કૃષ્ણમૂર્તિ. સરસ મજાનો એમનો ફોટો પણ છે. કે સાહેબ તમે કેમ ફોટો નહીં મૂક્યો? હું ફોટો ધીમે રહીને શાંતિથી મૂકું છું, ટેન્શન શું કામ લેવું છો? આપણે તો ટેક્સ્ટ બુક કરતા પ્લસ જ જવું છે, એટલે ટેન્શન બિલકુલ નહીં લેશો.
અરુણ કૃષ્ણમૂર્તિ વોઝ જસ્ટ 17 years old. આ હાઇલાઇટ કરજો, 17 years વાળું જે ખરું, 17 years. આ એક્ઝામમાં પૂછાય છે. એક આ પણ એન્વાયરમેન્ટાલિસ્ટ ફાઉન્ડેશન ઓફ ઇન્ડિયા, એક આ પણ પૂછાય છે. કયા કયા વિસ્તારમાં કામ કરેલું એ પણ એક મહત્વનું છે. આપણે જોઈએ છે, બધું જોઈએ છે, ટેન્શન બિલકુલ નહીં લેશો. આપણે જોવાના જ છે, બધું જોવાના છે, ટેન્શન નહીં લેવું. એક આ જે ખરું તે પણ એક મહત્વનું છે. ઓકે, ડન થઈ ગયું. ઓકે, 17 વર્ષના હતા, તમારા કરતા 1-2 વર્ષ મોટો. ત્યારે એ ભાઈ જે ખરા, હી ફાઉન્ડેડ, ઓરિજિનલ શબ્દ છે ટુ ફાઉન્ડ. આ ટુ ફાઉન્ડ શબ્દનો અર્થ થશે સ્થાપના કરવી. આના પરથી જ ફાઉન્ડેશન શબ્દ બને છે અને એના પરથી જ ફાઉન્ડર. ફાઉન્ડર નો અર્થ થાય સ્થાપક. ઓકે, જસ્ટ અ સેકન્ડ, હા, હું જરા ચેક કરી લઉં. ઓકે, ફાઉન્ડર, ફાઉન્ડર એટલે સ્થાપક. કદાચ એન ધીમે રહીને આવશે, કંઈક એરર લાગે છે, વાંધો નહીં, વાંધો નહીં, આગળ ચાલીએ. હાજી, તો હી ફાઉન્ડેડ ધ એનજીઓ. એ એનજીઓ નું નામ શું હતું? તો કે એન્વાયરમેન્ટાલિસ્ટ ફાઉન્ડેશન ઓફ ઇન્ડિયા. તો આ એની સંસ્થાનું એમની નામ છે. ઓકે, તો એની એમણે સ્થાપના કરી હતી. કે સાહેબ એનો મતલબ શું થાય? એન્વાયરમેન્ટાલિસ્ટ એટલે પર્યાવરણ પ્રેમી, ફાઉન્ડેશન એટલે સંસ્થા, અને તે પણ ઇન્ડિયાની, મતલબ કે ભારતના પર્યાવરણ પ્રેમીઓની સંસ્થા. આવું તમે કરી શકો. બિગિનિંગ વિથ ધ ટર્ટલ વોક. ટર્ટલ એટલે કાચબો. એકદમ ધીમે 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 શરૂઆત કરી. આપણી મતલબ શું વાત કરું, તમારી જનરેશનને બહુ ઇન્સ્ટન્ટ સક્સેસ જોઈએ છે. એ રીતે સફળતા નહીં મળે, અને મળે તો પણ ટકે નહીં. એટલે આ વસ્તુ ખાસ ધ્યાન રાખવી. બહુ ધીમે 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 ધીમે. યુનિટ નંબર 1માં પણ આપણે જોયું 20-20, 25-25 વર્ષ સંઘર્ષ કરીએ, ત્યાર પછી પણ એમને એવોર્ડ નહીં મળ્યો હતો. દશરથ માઝીની વાત કરું છું. તો ઇન્સ્ટન્ટલી સફળતા નથી મળતી. કોઈ પણ કામ ઇન્સ્ટન્ટલી નથી એકદમ કે ને કે બોમ્બ ફૂટી જતો કે ભાઈ તમે પ્રખ્યાત થઈ જાઓ ને તમને નામ ના મળી જાય ને એવોર્ડ મળી જાય. બહુ ધીમે ધીમે કામ ચાલે. વિથ ટર્ટલ વોક, અ મૂવ ટુ સેવ ટર્ટલ એગ્સ. કાચબાના ઈંડાને બચાવવાનું કામ. એન્ડ યંગ હેચલિંગ. હેચલિંગ એટલે કે નાના બચ્ચા. તો તેને એ પણ ક્યાં? ચેન્નઈમાં. ત્યાં એમણે ધીમે ધીમે આવું કામ ચાલુ કરેલું. એટલે 17 વર્ષ 18 વર્ષના છોકરા હોય તમારા જેવા, તો નેચરલ છે કે ભાઈ કે આવું ચાલો કંઈક કરીએ. અથવા તો કે ને કે સરસ મજાના ફળિયામાં પેલા ગલુડિયા છે, પપીઝ જેને આપણે કહીએ, કૂતરાના બચ્ચા. તો તેને કે ભાઈ કે આપણે કે બિસ્કિટ બિસ્કિટ ખવડાવીએ, તો તમને એવોર્ડ આપે કોઈ? કે સાહેબ એમાં થોડો એવોર્ડ આપે. બસ, તો ધીમે ધીમે કામ ચાલુ થાય. પછી તમે કદાચ બીજા ફળિયામાં જાઓ, ત્રીજા ફળિયામાં જાઓ, અને તમે ગ્રુપ બનીને આવું કંઈક કામ કરતા હોય, તો નેચરલ છે કે ધીમે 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 કરતા લોકોને ખ્યાલ આવે કે આ બાળકોનું આ જે ગ્રુપ ખરું ને તે દર અઠવાડિયે, દર રવિવારે નીકળે છે, અને જે ડોગીઝ હોય છે એને કંઈક એ લોકો ખાવાનું આપે છે, ગાયને કંઈક ખાવાનું આપે છે. તો પછી ધીમે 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 કરતા કે નહીં કે મહિને 2 મહિને તમને લોકો જોઈ કે આ લોકો રેગ્યુલરલી આવે છે, પછી નોંધ લેવાય. પછી કે સાહેબ એટલે અમને એવોર્ડ મળી જાય? નહીં, એવી રીતે એવોર્ડ નહીં મળે. બસ ખાલી લોકોના ધ્યાનમાં આવે. લોકો તમને પછી કદાચ મદદ કરે કે દીકરાઓ તમે કંઈક આવું મદદ કંઈક જોઈતી હોય તો કહેજો. પછી એ કામ ધીમે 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 નીકળે. આ રીતે કામ થાય. ટુડે અરુણ એન્ડ હિઝ ટીમ ઓફ વોલ્યુન્ટિયર. આ શબ્દ પાઠમાં પણ આવશે ઘણી, એટલે પાઠ ચાલુ છે. વોલ્યુન્ટિયરનો અર્થ થશે સ્વયં સેવક. ઓકે. હેવ ક્લીન્ડ બીચીસ એટલે કે દરિયા કિનારા સાફ કર્યા છે. વેરિયસ, આ શબ્દ છે ને બહુ કોમન હોય, અમુક અમુક શબ્દ. વેરિયસ નો અર્થ થશે વિવિધ. વોટર બોડીઝ એટલે કે જળાશયો એમણે સાફ કર્યા છે. ક્યાં સાફ કર્યા છે? એવું ક્યાં કામ કરે છે? ચેન્નાઈ, હૈદરાબાદ, દિલ્હી, કોઇમ્બતુર એન્ડ પુડુચેરી. જેને આપણે પોંડિચેરી પહેલા કહેતા હતા, હવે પુડુચેરી થઈ ગયું છે. તમે ગૂગલ મેપમાં સર્ચ કરશો કે સાહેબ ચેન્નાઈ ક્યાં છે, હૈદરાબાદ ક્યાં છે, દિલ્હી તો સાહેબ ઉપર છે. યસ, તો ઉપર જ છે ને. કોઇમ્બતુર, પુડુચેરી, આ બધા કયા કયા વિસ્તારમાં આવેલા છે ચેક કરશો તો તમને ખબર પડે કે આ લોકો કેટલા વિસ્તારમાં કામ કરે છે. ધ ટીમ ક્લીન્સ, એમની ટીમ શું કામ કરે છે?
ક્લીન્સ લેક્સ તળાવો સાફ કરે છે, બીચીસ એટલે કે દરિયા કિનારાઓ સાફ કરે છે, ઝૂઝ એટલે કે પ્રાણી સંગ્રહાલય સાફ કરે છે, પ્લાન્ટ્સ ટ્રીઝ વૃક્ષારોપણ કરે છે, પર્યાવરણને લગતી વાત છે, એજ્યુકેટ્સ પીપલ થ્રુ સ્ટ્રીટ પ્લે શેરી નાટકો કરીને લોકોને શિક્ષિત કરે છે, માહિતગાર કરે છે, એન્ડ ઓલ્સો મેક્સ એન્વાયરમેન્ટ ફ્રેન્ડલી પેપર બેગ્સ અને પર્યાવરણને નુકસાન ન થાય, પર્યાવરણને સુસંગત હોય એવી પેપર બેગ પણ બનાવે છે. અરુણ્સ ટીમ હેઝ સ્ટુડન્ટ્સ, અરુણની ટીમ જે ખરી એમાં વિદ્યાર્થીઓ છે, હુ જોઈન હિમ વેન દે વર ઇન ક્લાસ 7 કે જ્યારે તેઓ ધોરણ 7માં હતા ત્યારના 12-13 વર્ષના છોકરાઓ એની સાથે જોડાયેલા કે સાહેબ એ તો નાના નાના છોકરા ને એટલે જોડાય, અમારા જેવા નહીં જોડાય, પરંતુ ધ્યાન આપો, કન્ટિન્યુ ટુ વર્ક વિથ હિમ ઇવન આફ્ટર 5 years, 7માં પછી 8મું 9મું 10મું 11 અને 12 કોલેજમાં પહોંચી ગયા તો છતાં પણ એની સાથે કામ કરતા હોય છે, અને કોલેજિયન છોકરા તો તમારા કરતા હોશિયાર હોય છે, એ લોકો પણ હજુ જોડાઈ રહેલા છે. આગળ વધીએ. બાય ધ વે, શું તમે અથવા તો તમારા માતા પિતા અથવા કોઈ ફેમિલી મેમ્બર કોઈ એનજીઓ સાથે જોડાયેલા છે ખરા? મને જણાવજો. બરાબર કે સર તમે, હું એકચ્યુઅલી 3 એનજીઓ સાથે જોડાયેલો છું. કે સાહેબ કયા કયા, એ હું અહીંયા પ્રચાર કરવા નથી આવ્યો. ઓકે, ચાલો. અચ્છા, એન ઇન્ટરવ્યુ વિથ અરુણ કૃષ્ણમૂર્તિ. પહેલો પ્રશ્ન છે, વિચ એક્સપિરિયન્સ એઝ અ ચાઇલ્ડ ઇન્સ્પાયર એટલે પ્રેરવું, પ્રેરણા આપવી, પ્રેરણા આપવી, યુ ટુ ટેક અપ ધ કોઝ ઓફ ધ એન્વાયરમેન્ટ. ભાઈ તમને કઈ બાબતથી બાળક તરીકે તમને લોકોને કોઈ એનજીઓમાં જોડાવાની પ્રેરણા મળે છે? તમને કોઈ એવું સેવાકીય પ્રવૃત્તિ કરવાની કંઈક ઈચ્છા થાય છે કે નહીં સાહેબ બિલકુલ નહીં, કોઈ અમારી સેવા કરે તો અમને સારું લાગે? એનીવે, વોટ વોઝ યોર, અચ્છા આ એક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન હોય છે, આ એક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન હોય છે, વોટ વોઝ યોર ફર્સ્ટ એક્ટિવિટી, તમારી પહેલી પ્રવૃત્તિ કઈ હતી? અ બ્યુટીફુલ લેક નેક્સ્ટ ટુ માય હાઉસ, મારા ઘરની વાત નથી, તમારા ઘરની વાત નથી, અરુણ કૃષ્ણમૂર્તિના ઘરની વાત છે. હા કે સાહેબ એ તો અમને ખબર જ છે, તો જવાબ લખતી વખતે કેમ લોચા મારો છો? તમે જ્યારે જવાબ લખો છો ને ત્યારે બધી જગ્યા પર માય, અવર, યોર આવું લખી નાખો છો તો એના બેઠા અડધા માર્ક કટ થઈ જાય, અને મારા જેવો ટીચર હોય ને તો એક પણ માર્ક જ નહીં આપે. કારણ કે ભાઈ તને વાત અરુણ કૃષ્ણમૂર્તિની જણાવવા કીધી, તમે માય લખો એટલે વાર્તા પૂરી, મીંડું. અરુણની વાત કરો, તમારી વાત નથી કરવાની. ચાલજો. A beautiful lake next to my house which once had a lots of birds, frogs and snakes. એના ઘરની નજીક એક તળાવ હતું, બતાવું છું બધું શોધીને લઈ આવું તમારા માટે, ટેન્શન નહીં લેવાનું. અને તેમાં સરસ મજાના પક્ષીઓ આવતા, દેડકા હતા, સાપ પણ હતા. અઘરો કેસ. વોઝ હેવીલી પોલ્યુટેડ, એ જે એનું ઘર જે ખરું, તળાવ જે ખરું તે બહુ પ્રદૂષિત થઈ ગયું. ઇટ લેડ ટુ ધ સ્પ્રેડ ઓફ મોસ્કિટોઝ, મોસ્કિટોઝ એટલે કે મચ્છરો ત્યાં પેદા થતા, એન્ડ ટર્ન ધ લવલી પ્લેસ ઇન્ટુ એન અગલી નેબરહુડ. સુંદર તળાવ હતું, એની જગ્યા પર કે નહીં કે બહુ જ કદરૂપું, ગંદુ, પ્રદૂષિત વિસ્તાર થઈ ગયો. ધીસ હર્ટ મી બેડલી, આનાથી મને બહુ દુઃખ થયું. એન્ડ આઈ વોન્ટેડ ટુ ડુ સમથિંગ, અને મારે કંઈક કરવું હતું અબાઉટ ઇટ. I got together with a couple of my friends, હું મારા થોડા મિત્રો સાથે, couple of my friends મતલબ 2 4 5 7 મિત્રો સાથે ભેગા થયા, and cleaned the pond next to my house. This was my first activity. તો નેચરલ છે કે અહીંયાથી તમને હું અંડરલાઈન કરી આપું, એ તમારો અહીંયાથી લઈ લેવું પડે. આ રહ્યું, આ આખું જે ખરું તેને તમારે જવાબ તરીકે લઈ લેવું પડે, અને નેક્સ્ટ ટુ આ બધું પણ જવાબમાં જ આવી જશે. પરંતુ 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 આ જે માય ખરું તે કટ કરવાનું. ધીસ વોઝ ધ ફર્સ્ટ, ઓકે ડન. બસ અહીંયા એક માય નહીં આવશે, થઈ ગયું. આટલું 2 જગ્યા પર હીઝ આવશે. આ તમારો જવાબ થઈ ગયો. પરીક્ષા લક્ષી તૈયારી ચાલો, બરાબર છે. એનીવે લઈએ. અચ્છા સી આ જે ખરું ને તે પેલું ડર્ટી લેક એના ઘરની આસપાસમાં, હું આ બાજુ આવી જાઉં તો તમને બહુ ક્લિયર દેખાશે. આ એના ઘરની આસપાસ નજીક જે પેલું પોન્ડ હતું, તળાવ હતું, બિફોર પહેલાં આવું હતું. ગંદકી પૂરેપૂરી આપણા ફળિયાના નાકે કેવી રીતે પણ ઘણા લોકો કે ને કે સવારની પોરમાં ઉઠીને કોઈ જોઈ નહીં ને એ રીતે નાખી આવતા હોય, તે રીતે બધું નાખેલું હતું. પછી અરુણ અને ટીમ જે ખરી એ લોકોએ ઘણો બધો સમય લઈને આ આખું તળાવ જે ખરું તે આવી રીતે કરી નાખ્યું. હું આખો ફ્રેમની બહાર નીકળી જાઉં વાંધો નથી, અરુણભાઈનું કામ દેખાવું જોઈએ.
આવું હતું, આવું કર્યું. સરસ મજાનું. આગળ વધીએ. બીજો એક પ્રશ્ન આપ્યો છે, વોટ કાઇન્ડ ઓફ સપોર્ટ ડીડ યુ ગેટ ફ્રોમ યોર પેરેન્ટ્સ એન્ડ ટીચર્સ? આ કે સાહેબ આ મુદ્દાનો સવાલ આવ્યો સાહેબ. અમને હો ઈચ્છા તો બહુ થાય, પણ લોચો પડી જાય કે સાહેબ કદાચ મમ્મી પપ્પા રોકે ટોકે. શિક્ષકો જે ખરા, અત્યારે 10માનું વર્ષ છે, ભણવા ધ્યાન આપ, આ બધા ધંધા અત્યારે કરવાના છે, 10માનું પરીક્ષા પડી જાય પછી આ બધા કામ કરજે, આવું પણ કે નેચરલ છે. હા તો મતલબ કે સાહેબ તો પછી અમારે શું કરવાનું? નહીં તો મતલબ વાલીઓને કન્વિન્સ કરો. વાલી અને શિક્ષકો કદાચ એવું પણ ચેક કરતા હોય કે તમે તમારી જે કામ ઈચ્છા છે, તમને તમારું જે ડ્રીમ છે, તમે જે કામ કરવા માંગો છો એ બાબતે તમે કેટલા સિરિયસ છો. બરાબર, લડાઈ કરવાની કોઈ જરૂર નથી. એનીવે, વોઝ ધેર એની કન્ફ્લિક્ટ મતલબ સંઘર્ષ બિટવીન સ્ટડી ટાઈમ એન્ડ એક્ટિવિઝમ? શું તમારું જે અભ્યાસ અને વાલીઓને અને શિક્ષકોને પણ એ જ ચિંતા હોય છે કે જો તમે એ બધી પ્રવૃત્તિ કરવા જશો તો નેચરલ છે કે તમારો અભ્યાસ બગડશે. તો તમારો અભ્યાસ અને પ્રવૃત્તિ જે એક્ટિવિટી તમે કરતા હતા એમાં કોઈ વખત કંઈક સંઘર્ષ, કંઈક તણખા ઝરેલા ખરા? આઈ હેવ સપોર્ટિવ પેરેન્ટ્સ. મારા માતા પિતા જે ખરા તે ખૂબ જ સપોર્ટિવ હતા. કેવા હતા? સપોર્ટિવ પેરેન્ટ્સ. આ પૂછાય છે. who understood that my interest was environment? એમને ખબર હતી કે મારા દીકરાને પર્યાવરણમાં રસ છે. they have never stopped me from doing what I want. મારે જે કરવું હતું એમાં મને કોઈ દિવસ રોકતા નહીં, ટોકતા નહીં. on my part, પણ પાછું એ પણ પોતાના તરફથી પણ એ બાબતનું ધ્યાન રાખતો. I also made sure that I did not fail my parents in any way. હું મારા માતા પિતાને કોઈ પણ રીતે નિરાશ નહીં કરતો. I always inform them about everything that I did. કે સાહેબ શું થયું? I always નહીં આર્યું કાં ગયું? I always inform them about everything that I did. સાહેબ પણ થયું શું? આપણે આપણા માતા પિતાને આપણે જે કંઈ પણ પ્રવૃત્તિ કરતા હોઈએ છીએ એના બાબતે જાણ કરીએ છીએ ખરા? નહીં, સાચું બોલવાનું. ગોલી બેટા, મસ્તી નહીં. એનીવે, એન્ડ ટુક ધેર એડવાઇસ બિફોર જમ્પિંગ ઇનટુ એક્શન. કોઈ કામ કરતા પહેલા એમની સલાહ લેતો. આઈ હેવ ટીચર્સ. એના શિક્ષકો પણ કેવા હતા? હુ ટોટ મી હાઉ ટુ ગો અબાઉટ થિંગ્સ. કોઈ પણ કામ કઈ રીતે કરવું, કઈ બાબતને કઈ રીતે હેન્ડલ કરવી, આ બધું એને શીખવતા. they also taught me humility. ધ્યાન આપજો, અહીંયા જોયું તો હું લખી દઉં, અહીંયા લખી શકીએ, અહીંયા લખી દઈએ. ચાલો, આ એક શબ્દ છે હ્યુમેનિટી. હ્યુમેનિટીનો અર્થ થશે માનવતા. અને અહીંયા શબ્દ આપ્યો છે હ્યુમિલિટી. હ્યુમિલિટી શબ્દ ગ્લોસરીમાં પણ આપ્યો છે. કોઈ શબ્દ નહીં સમજે પડે એટલે ફટાક દઈને પાનું કાઢીને જોઈ લેવાનું. હ્યુમિલિટી એટલે નમ્રતા. આ તમને દેખાય એટલા માટે હું આવી રીતે લખું છું, જરા અક્ષરો કદાચ ખરાબ આવી શકે. so that I didn't become snobbish. snobbish એટલે શોબાજી કરવા વાળા. અરે હું કોણ તને ખબર નહીં? ખબર એને કે. એરોગન્ટ એટલે ઘમંડી, દંભી શબ્દ આપેલો છે. સ્નોબિશ એટલે જુઓ પાછળ ગ્રોસરીમાં આપ્યું છે દંભી. and start thinking I am a superstar. I was a superstar because I was doing all these environment work. હું ભાઈ પર્યાવરણનું કામ કરું એટલે હું તો સુપરસ્ટાર કહેવાઉં. આવું નહીં વિચારવાનું. they taught me to be simple and keep learning all the time. એમણે મને શીખવ્યું કે બેટા સરળ રે, સાદો રે. તમે જ્યારે પણ આના ફોટા જોશો ને તો એ બહુ સૂટ બૂટમાં અને એવામાં ઓછું હશે. કોઈ ફંક્શનમાં પણ ગયા હોય ને તો માંડ બ્લેઝર પહેરે છે આ માણસ. વધારે પડતું કે ને કે શોબાજીમાં માનતા નથી. જેની પ્રોડક્ટ પહેરીને લોકો શોબાજી કરે છે, રોલેક્સ, એ કંપની આને એવોર્ડ આપે છે. અને આ માણસ સીધો સાદો સરળ સિમ્પલ છે. એનીવે, આગળ ચાલીએ. એન્ડ કીપ લર્નિંગ ઓલ ધ ટાઈમ. બેટા શીખતો રહેજે. આઈ એમ નોટ એન એક્ટિવિસ્ટ. આ તમને ટ્રુ ફોલ્સમાં આવે છે. આઈ એમ નોટ એન એક્ટિવિસ્ટ. આઈ એમ એન એન્વાયરમેન્ટાલિસ્ટ. હું કોઈ સામાજિક કાર્યકર નથી ભાઈ. હું તો પર્યાવરણ પ્રેમી છું, પર્યાવરણવિદ છું. આઈ હેવ લર્ન્ડ સો મચ બાય ડુઈંગ ધીસ વર્ક. આ કામ કરીને મને ઘણું બધું શીખવા મળ્યું છે, જાણવા મળ્યું છે. આ જ રીતે કામ થાય ભાઈ, આ રીતે કામ થાય તો એવોર્ડ મળે. ગૂગલ છોડીને આ વ્યક્તિ અત્યારે આ કામ કરે છે તો એનો પાઠ આપણને ભણવા મળે છે.
તો એને ઘણા બધા એવોર્ડ્સ મળ્યા છે. એવોર્ડ માટે કામ નથી કરતો એ માણસ, એને તો કલ્પના પણ નહીં કરી કે મને એવોર્ડ મળશે, પણ મળે. કામ કરો તો એવોર્ડ મળે, એવોર્ડ માટે કામ કરો તો નહીં મળે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ. હાઉ ડીડ યોર સ્કૂલ એન્ડ કોલેજ ફર્ધર યોર ઇન્ટરેસ્ટ? તમારી સ્કૂલ અને કોલેજે તમારો ઇન્ટરેસ્ટ કઈ રીતે વધાર્યો? બોથ માય સ્કૂલ એન્ડ કોલેજ હેડ પ્લેન્ટી. અચ્છા, પ્લેન્ટી શબ્દનો અર્થ થશે લોટ ઓફ, વિપુલ. પુષ્કળ ઓફ ગ્રીન કવર, પુષ્કળ હરિયાળી હતી સ્કૂલ અને કોલેજમાં. એન્ડ બોથ વર હોમ ટુ સેવરલ અધર લાઈફ ફોર્મ્સ, અને બીજા પણ જીવ જંતુ પ્રાણી પક્ષી ત્યાં રહેતા. ધીસ મેડ મી અન્ડરસ્ટેન્ડ ધેર ઇમ્પોર્ટન્સ. એ જોયું, જાણ્યું, તો એને એનું મહત્વ સમજાયું. બટ હાઉ બ્યુટીફુલ ધે આર એન્ડ વાય વી નીડ ટુ પ્રોટેક્ટ ધેમ. પ્રાણીઓ અને પક્ષીઓ કેટલા સુંદર છે, કેટલા સરસ રીતે જીવે છે, અને આપણે શા માટે એમને રક્ષણ કરવું જોઈએ એ પણ એને સમજાયું. ધીસ એનિમલ્સ આર ઓન ધેર ઓન. પ્રાણીઓ પોતાના દમ પર પોતાનું જીવન ચલાવતા હોય, આપણી જેમ નહીં કે બધી બાબતમાં માતા પિતા પર આધાર રાખતા હોઈએ. ફાઇન્ડ ધેર ઓન ફૂડ. તેમનો ખોરાક જાતે શોધતા હોય. એન્ડ આર ઓલવેઝ એક્ટિવ. હંમેશા એક્ટિવ હોય, ચપળ હોય. મને નથી ખબર આ વિડીયો તમે અત્યારે કઈ રીતે બેસીને જોતા હશો. કદાચ કોઈ કે ને કે એ સરસ મજાના પથારીમાં, બેડમાં કે સોફા પર લાંબા થઈને ટાટિયાલા મગરીને સાહેબ બરાબર છે, આ રીતે પણ કદાચ જોતા હોય. ઓન ધ મૂવ. હંમેશા એ કે ને કે મૂવ કરતા હોય, આગળ વધતા હોય. નેવર લેઝી. ક્યારે પણ આળસુ નહીં હોય. ઇટ ઇઝ સો પોઝિટિવ. વી હેવ અ લોટ ટુ લર્ન ફ્રોમ ધેમ. આપણે એમની પાસે ઘણું બધું શીખવા જેવું છે. હજુ આપ્યું છે, બહુ બધા પ્રશ્નો છે, બહુ બધા પ્રશ્નો છે. એક બીજો પ્રશ્ન પૂછે છે, ડીડ યુ ફીલ એની હેઝિટેશન? યસ, આ શબ્દ આવ્યો. સી, આ હેઝિટેશન શબ્દ જે ખરો ને તે નાઉન છે. એનો અર્થ થશે ખચકાટ. આ શબ્દ બન્યો શાના પરથી? ઓરિજિનલ શબ્દ છે ટુ હેઝિટેટ. હેઝિટેટ એટલે ખચકાવવું. આ વર્બ છે, એના પરથી આ નાઉન બન્યું હેઝિટેશન એટલે કે ખચકાટ. બીજી વસ્તુ કે આ ઇન ક્વિટિંગ. ક્વિટ એટલે તો બહાર નીકળવું, છોડી દેવું. અ વેલ પેઇંગ જોબ, કે સારો પગાર હોય. આપણે તો કદાચ 20-25 હજારની નોકરી હોય તો પણ આપણે વિચાર કરીએ કે 20,000 રૂપિયા પગાર છે, આનો તો 20 લાખ રૂપિયા પગાર હશે. ગૂગલ પર સર્ચ કરો, બરાબર, કે ગૂગલ એના કર્મચારીઓને કેટલો પગાર આપે છે, એવરેજ પગાર. એટલે તમારી આંખ ફાટી જાય એટલું મોટું પેકેજ હોય છે. ચેક કરજો, વોટ ઇઝ એન એવરેજ પેકેજ ઓફ સોફ્ટવેર એન્જિનિયર ઇન ગૂગલ, ફેસબુક, કંઈ પણ લખો એટલે તમને ખબર પડશે. એન્ડ વેન્ચરિંગ ઇન ટુ ધીસ ફૂલ ટાઈમ. અને આવું મતલબ કે નદી ને તળાવ ને દરિયા કિનારા ને બધું આ બધું સાફ સફાઈ કરવાની, કાદવ કીચડમાં રહેવાનું. અલા યાર, આ તને મતલબ આવું સાહસ તને ક્યાંથી સૂઝ પડ્યું? વોટ વર ધ ઓપ્શન્સ યુ વેઈ? વેઈ શબ્દ છે, વેઈ. આટલું જ છે, આટલું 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 ખાલી. વેઈ નો અર્થ થાય તોલવું, વજન કરવું. આના પરથી જ શબ્દ બન્યો છે વેઇટ. બિફોર યુ અરાઇવ્ડ એટ યોર ડિસિઝન. તમે તમારા આ નિર્ણય પર આવ્યા તે પહેલા તમે બધા કઈ વિકલ્પો વિચારેલા ખરા? વોટ વોઝ યોર પ્લાન બી? સાહેબ મારે 10માં 80% લાવવા છે. વેરી ગુડ, મહેનત કરો, લાવો. પણ જો નહીં આવ્યા તો શું? વોટ ઇઝ યોર પ્લાન બી? તો આ વિચાર્યું એને. ગૂગલની લાખો રૂપિયાની નોકરી છોડી દેવાનો એને વિચાર કર્યો તો લોકો ગાંડો કહેશે. તો તે વિચારલું ખરું કે આમાં જો સફળતા નહીં મળી તો શું કરશે? બરાબર. ઇટ ઇઝ ઓલવેઝ ગુડ ટુ ડિસાઇડ ઇન ફેવર ઓફ વોટ યુ રિયલી લવ ટુ ડુ. જે કામ કરવામાં તમને ખરેખર મજા આવતી હોય, જે કામ કરવામાં તમને ખરેખર મજા આવતી હોય. વોટ ઇઝ યોર પેશન? કે સાહેબ મને ક્રિકેટમાં બહુ ઇન્ટરેસ્ટ. બેટા, ઇન્ટરેસ્ટની વાત નથી કરી, પેશનની વાત કરી. હોબીની વાત નથી કરી, પેશનની વાત કરી. વોટ ઇઝ યોર પેશન? ટીચિંગ ઇઝ માય પેશન. ચાલો તમને એ જણાવો. મને દિવસના કે 10 કલાક પહેલા હું આ જ રીતે કરતો હતો. રોજના 10-10, 11-11 કલાક હું ભણાવતો હતો. સવારે 4 વાગ્યાનો ઉઠીને યુટ્યુબ પર વિડીયો બનાવીને મૂકતો હતો. કેમ? રાત્રે કે 7 વાગે બધું ટ્યુશન ને બધું પતાવીને ત્યાર પછી હું જે ખરો તે એનજીઓમાં જતો હતો. તો આ બધું ક્યારે થાય? કે સાહેબ તમે થાકે કે નહીં થાકે? નહીં થાકું, નહીં થાકું. કે સાહેબ કેમ નહીં થાકો? વેરી સિમ્પલ, વેરી સિમ્પલ. ટીચિંગ ઇઝ માય પેશન.
જ્યારે આપણે એ આવશે, બોર્ડની એક્ઝામ આવશે, ત્યારે તમારા પણ મેરેથોન બેચ લઈશું. નહીં થાકીએ. કેમ નહીં થાકીએ? ઇટ ઇઝ વેરી સિમ્પલ. ટીચિંગ ઇઝ માય પેશન. જો કદાચ આજે તો કે ને કે અહીંયા ટાઈમ, અચ્છા દેખાય તો છે, અહીંયા ટાઈમ લખેલો તો છે, હું કેટલા વાગ્યા વિડીયો રેકોર્ડ કરું છું એ તમને અત્યારે મને દેખાય છે. અહીંયા અહીંયા લખેલું હોય છે, ખબર નહીં તમને દેખાતું હોય કે નહીં દેખાતું હોય, પણ આ ટાઈમે પણ હું વિડીયો તમારા માટે રેકોર્ડ કરું છું. કેમ? ટીચિંગ ઇઝ માય પેશન. મને મજા આવે છે, મને થાક નથી લાગતો. હા, એટલે શારીરિક રીતે બહુ કામ કર્યા પછી થોડું ઘણું તમે થાકો, પણ માનસિક રીતે નહીં થાકો. લેક્ચર પૂરો કર્યા પછી એને અપલોડ કરીશું, એની લિંક મોકલીશું, તમારા બેચમાં અપલોડ થશે, અને ક્લાસ નોટ જે ખરી આ ટાઈમ જોવો છો ને, બસ એ ટાઈમ પછી આ બધું થશે. સો આ પેશન હોય તો મજા આવી જાય, આ પેશન હોય તો મજા આવી જાય. એનીવે, ચાલજો. ઇટ ઇઝ ઓલવેઝ ગુડ ટુ ડિસાઇડ ઇન ફેવર ઓફ વોટ યુ રિયલી લવ ટુ ડુ. તમને જે કામ કરવામાં ખરેખર મજા આવતી હોય એ બાબતમાં તમે વિચાર કરો, એ હંમેશા સારું જ હોય. આઈ ક્વિટ માય જોબ એટ ગૂગલ. આહિરું ભાઈ, એ ભાઈ ગૂગલમાં નોકરી કરતો હતો, બટ આઈ સ્ટીલ કીપ ઇન ટચ વિથ માય ફ્રેન્ડ્સ ધેર. મેં મારી ગૂગલની જે નોકરી હતી તે છોડી દીધી, પરંતુ ત્યાં મારા જે મિત્રો ખરા એની સાથે હજુ પણ હું ટચમાં રહું છું. So only my duties at Google have come to an end, not my emotional bond. એક ભાવનાત્મક સંબંધ જે ખરો એનો અંત નથી આવ્યો. હજુ પણ કોઈ કોઈ વખત કે ભાઈ અઠવાડિયેમાં એક બે વખત કોલ કરે, હેપી બર્થડે વિશ કરે, ન્યૂ યર વિશ કરે, કોઈ વખત ચાલો આપણે ફરવા જઈએ, આ રીતનું બોન્ડિંગ ખરું. I understood that I had to leave the job at that minute in 2010. 2010માં અરુણ કૃષ્ણમૂર્તિ કહે છે 2010માં એ સમયે મને ખબર પડી ગઈ કે મારે મારી નોકરી છોડવી પડશે. ઓર એલ્સ આઈ વુડ નેવર બી ડેરિંગ ઇનફ ટુ ડુ સો. ડેરિંગ, આ ડેરિંગ રાજા ને એવા તો પેલા સાઉથના મૂવી પણ બહુ આવે. ડેરિંગ એટલે સાહસ અથવા સાહસી. ટુ ડુ સો, નહીં તો પછી ભાઈ હું કોઈ દિવસ કે ને કે આટલો સાહસ કરી જ નહીં શકીશ. આઈ કુડ નોટ સીટ બેક and enjoy life when environmental damage was happening on such a large scale. આટલા મોટા પ્રમાણમાં ભાઈ પર્યાવરણને નુકસાન થતું હોય, બધી બધી ગંદકી હોય, વૃક્ષો કપાતા હોય, અને હું શાંતિથી બેસીને આરામ કરું? નહીં, એ નહીં થવું જોઈએ. I wanted to do something and that something needed my full attention. આના પર ધ્યાન આપો કે ભાઈ મારે કંઈક કરવું હતું, અને જે કરવું હતું એમાં ફૂલ એટેન્શન જોઈએ. મારે 10માં 70% લાવવા છે, 80% લાવવા છે, 90% લાવવા છે, A1 ગ્રેડ લાવવો છે, આવે ક્યારે આવે? ફૂલ એટેન્શન હોય ત્યારે આવે, એમને એમ નહીં આવે. સો આઈ લેફ્ટ ગૂગલ ફોર EFI. તો મેં EFI માટે EFI માટે ગૂગલ છોડી દીધું. મેં બોર્ડ એક્ઝામ માટે કે સાહેબ વોટ્સએપ છોડવું પડે, એટલું બધું પણ નહીં છોડી દેવાનું. એમ નથી કહેતો કે છોડી જ દેવું, એ તો તમારાથી થવાનું નથી. ઓછું કરી શકો, બરાબર. જરૂરત શું છે? તમે સપોઝ કરો ફેસબુક પર કે ઇન્સ્ટાગ્રામ પર 2, 4, 5, 6 મહિના ફોટો નહીં મૂકો તો શું ફરક પડવાનો? સાહેબ નહીં, બહુ ફરક પડે. પાડીને બતાવો ફરક. ફોટા નહીં મૂકો, ચાલો ફેસબુક પર, ઇન્સ્ટાગ્રામ પર, વોટ્સઅપ પર સ્ટેટસ નહીં મૂક્યું તો શું ફરક પડવાનો? જુઓ તો ખરા, કઈ ફરક પડે છે ખરો? નહીં જ પડે. ચેક કરો કેટલા જણા કોલ આવે છે કે ભાઈ અલા તે તો 2 અઠવાડિયે થઈ ગયા, ફેસબુક પર એક પણ ફોટો જ નહીં મૂક્યો, ઇન્સ્ટાગ્રામ પર એક પોસ્ટ જ નહીં મૂકી. કેટલા જણા કોલ આવે છે? કોઈના કોલ નહીં આવે, કોઈને કોઈ પડેલી નથી. તમે ફેસબુક પર ફોટો મૂકો કે નહીં મૂકો, ફેસબુકને છોડો, બુકને ફેસ કરો, આગળ ચાલો. સી આ રીતે એ લોકો કામ. એક તરફ કે કાદવ કીચડમાં ઉભો રહીને દરિયા કિનારા ને તળાવ ને નદી કિનારા ને એવું સાફ કરે છે, બીજી તરફ એ જ વ્યક્તિ એકદમ સિમ્પલ સૂટ બૂટમાં આવે જ નહીં, એકદમ સિમ્પલ. અને આ સરસ મજાનો એ લોકો પણ લગાવી નહીં ગયેલો, મારે નથી, મારે પાછળ લોકો છે. એનીવે, તો એ સરસ મજાના ત્યાં કે ને કે ટેડેક્સ સ્ટોકમાં પણ અરુણ કૃષ્ણમૂર્તિ આવી ગયા છે. ચેક કરો કે સાહેબ એ શું છે ભાઈ, એ આવે એવું. ટેડેક્સ સ્ટોક લખી રાખું અહીંયા. નેટ પર સર્ચ કરી લેજો, યુટ્યુબ પર સરસ મજાના વિડીયોઝ એના સાંભળવા લાયક હશે. એક બીજો પ્રશ્ન પૂછ્યો છે, વોટ કાઇન્ડ ઓફ ગાર્બેજ ડુ પીપલ થ્રો ઇન્ટુ વોટર બોડીઝ? કે જળાશયોની અંદર, વોટર બોડીઝનો અર્થ થશે જળાશય, જળાશયો બહુવચનમાં છે.
જળાશયોની અંદર લોકો શું નાખે છે, કેવા પ્રકારનો કચરો તમને મળે. હાઉ ડુ યુ ડીલ વિથ ધ રિમૂવલ ઓફ ધીસ ગાર્બેજ વન્સ યુ ક્લીન ધ વોટર બોડી. એક વખત જળાશય સાફ કર્યું, પેલું બતાવ્યો ફોટો, પછી શું થાય? એક વખત સાફ તો કરી નાખ્યું, સાહેબ બહુ ટકાટક એકદમ ચોખ્ખું કરી નાખ્યું. મમ્મી રોજ ઘરમાં કચરો વાળે. હા કે સાહેબ વાળે, એમાં શું છે? પણ એક દિવસ કચરો વાળ્યો તો પછી બીજે દિવસે કચરો આવ્યું ક્યાંથી? બરાબર. તો જળાશય જે ખરું તે એક વખત એમણે સાફ કર્યું એટલે પછી કાયમ સાફ જ રહેશે? કોઈ ત્યાં ગંદકી કરશે જ નહીં એવું છે? નહીં. ત્યાં તો ગંદુ થવાનું. તો પછી તમે તેને કઈ રીતે, હાઉ ડુ યુ ડીલ વિથ ધ રિમૂવલ ઓફ ધીસ ગાર્બેજ? એક તો પહેલા તો કે ને ભાઈ કચરો જે ખરો અંદરથી નીકળ્યો છે તેને કંઈક નિકાલ કરવો પડશે, અને ત્યાર પછી જળાશયને ચોખ્ખું કર્યા પછી ચોખ્ખું રાખવું પડશે. એ અઘરું છે. એવરીથિંગ લોકો જળાશયમાં ગમે તે ફેંકે, બધું જ, ફ્રોમ અ ડાયપર ટુ વોર્ન આઉટ સ્લીપર. ડાયપર એટલે બાળોતિયું એવું સામે ગ્લોસરીમાં આપ્યું છે. બાળોતિયું ડાયપરમાં તમને તો સમજણ પડતી હોય, નેપી મેં બચ્ચે હેપી, તો એ પણ નાખે, ચપ્પલ પણ નાખે, શૂઝ પણ નાખે, હે જે મન ભાવે તેમ. વી ફાઇન્ડ એવરીથિંગ ઇન અવર લેક્સ. તળાવમાં બધું જ મળે. ધીસ ઇઝ સો ડિસ્ટર્બિંગ બીકોઝ ઇટ ઇઝ વોટર. ભાઈ પાણી છે, આ સમજાતું નથી આપણને. એન્ડ વોટર ઇઝ ધ બેઝિસ ઓફ ધ લાઈફ. જલ હે તો જીવન હે. પાછા સ્ટીકર આપણે મારીએ, સ્લોગન સૂત્રોચ્ચાર કરીએ, જલ હે તો જીવન હે, જલ હે તો જીવન હે, અને એમાં જ પાછું બધી ગંદકી નાખીએ. હાઉ કેન વી નોટ કેર ફોર ધીસ વોટર બોડીઝ? આ જળાશયોની આપણે કાળજી કરી રીતે નથી લઈ શકતા. વી યુઝ ધીસ ગાર્બેજ ફોર લેન્ડફિલ. જમીનનું પુરાણ કરવામાં એનો ઉપયોગ કરીએ, વિથ નો ઓર મિનિમલ એક્સપોઝર ટુ ધ આઉટસાઇડ એન્વાયરમેન્ટ. બહારના પર્યાવરણને શક્ય હોય ત્યાં સુધી નુકસાન ન થાય એ રીતે અમે એને જમીનમાં પુરાણ કરીએ. વી એન્શ્યોર ડેટ. એન્શ્યોર એટલે ખાતરી આપવી. ધ લેક એરિયા એન્ડ વોટર હોલ્ડિંગ આર ફ્રી ઓફ ગાર્બેજ. કે સાહેબ ગાર્બેજ શબ્દ વારે વારે આવે છે. અહીંયા પણ શબ્દ ગાર્બેજ આવેલો, અહીંયા પણ ગાર્બેજ આવ્યો, અહીંયા પણ ગાર્બેજ. ગાર્બેજનો અર્થ થાય છે કચરો, વેસ્ટેજ. વી એન્શ્યોર, અમે ખાતરી રાખીએ છીએ, અમે ખાતરી આપીએ છીએ કે ધ લેક એરિયા, જે તળાવનો વિસ્તાર હોય છે તે, એન્ડ વોટર હોલ્ડિંગ એરિયા, જે પાણી જ્યાં રોકાયેલું હોય છે એ વિસ્તાર જે ખરો, આર ફ્રી ઓફ ગાર્બેજ, તે કચરાથી મુક્ત હોવા જોઈએ. સો ડેટ, જેથી કરીને બર્ડ્સ, ફ્રોગ્સ એન્ડ સ્નેક્સ કેન લીવ ઇન પીસ. જેથી કરીને પક્ષીઓ, દેડકા, સાપ આ બધું શાંતિથી જીવી શકે. જો આ લોકો સાપ શાંતિથી જીવશે તો તમને પણ શાંતિ રહેશે. આગળ ચાલીએ. અરુણ કૃષ્ણમૂર્તિ, હાઉ મેની ડેઝ ડઝ ઇટ ટેક? આ એક બહુ મહત્વનો સવાલ પૂછ્યો કે સાહેબ પેલું તળાવ તો બહુ મોટું તમે બતાવ્યું, તો એને સાફ કરતા કેટલો દિવસ સમય થયો હશે? હાઉ મેની ડેઝ ડઝ ઇટ ટેક ટુ ક્લિયર અ લેક, લાર્જ લેક? એક વિશાળ તળાવ જો સાફ કરવું હોય તો કેટલા સમય જોઈએ? ડુ યુ યુઝ એની સ્પેશિયલ ઇક્વિપમેન્ટ? ઇક્વિપમેન્ટ એટલે ટૂલ્સ. ફોર ક્લીનિંગ એન્ડ સેફટી. શું તમે સફાઈ માટે અને સુરક્ષા માટે કોઈ સાધનોનો ઉપયોગ કરો છો ખરા? અહીંયા સાધનોનો ઉપયોગ કરે છે, બતાવ્યા છે. ડિપેન્ડિંગ ઓન ધ સાઇઝ ઓફ ધ લેક. તળાવની સાઇઝ પર આધાર રાખે ભાઈ તળાવ કેટલું મોટું છે. એન્ડ બીજી વસ્તુ ધ અમાઉન્ટ ઓફ ગાર્બેજ. એમાં કચરો કેટલો છે. તળાવ મોટું હોય પણ કચરો એકદમ ઓછું હોય, અથવા તળાવ નાનું હોય પણ કચરું બહુ હોય. It can take anywhere between 5 days and 3 months. 5-7 દિવસ ટુ કમ્પ્લીટલી ક્લીન અ લેક. તળાવને સંપૂર્ણપણે ચોખ્ખું કરવું હોય તો 5-7-10 દિવસથી માંડીને 3 મહિના સુધીનો સમય પણ લાગી શકે. વી હેવ અવર ટૂલ્સ લાઈક રેક્સ એન્ડ સ્પેડ્સ. રેક અને સ્પેડ. સ્પેડ એટલે પાવડો, અને રેક માટે લોકોએ પંજેટી એવો શબ્દ પ્રયોગ કર્યો છે, પાવડો, અને રેક એટલે કે પંજેટી. કે સાહેબ આયરું બતાવ્યું જ છે ફોટામાં. આયરું આવેલો રેક એટલે કે પાવડો, બરાબર. તો આવા સાધનોનો એ ઉપયોગ કરે છે. નેક્સ્ટ જોઈએ, હજુ કીધું છે વોટ કાઇન્ડ ઓફ પ્રોટેક્ટિવ ગિયર ડુ યુ યુઝ? પ્રોટેક્ટિવ એટલે કે રક્ષણાત્મક, ગિયર એટલે સાધનો. કેવા પ્રકારના રક્ષણાત્મક સાધનો તમે ઉપયોગ કરો છો? કેન યુ ડિસ્ક્રાઇબ ધ ક્લિનિંગ પ્રોસેસ બ્રીફલી? બ્રીફલી નો અર્થ થશે ઇન શોર્ટ. શું તમે તમારી આ સફાઈની પ્રક્રિયા ટૂંકમાં સમજાવી શકો ખરા? આપણે પણ ટૂંકમાં જોઈ લઈએ. વી વિયર નોઝ માસ્ક. આ પાઠ જે ખરો ને તમારી ટેક્સ્ટબુકનું
જે કવર પેજ કાઢીને જ્યાં પેલી પ્રતિજ્ઞા છપાયેલી ને ત્યાં ઉપર ચેક કરો, 2017માં કદાચ આ પાઠ બનેલો છે, ત્યારે પણ નોઝ માસ્ક હતા ભાઈ. આપણને તો એવું જ છે કે કોરોના આવ્યો ને પછી જ માસ્ક પહેરાય, એવું કંઈ નથી. આ લોકો ત્યાર પહેલાના માસ્ક પહેરતા હતા. સેનિટરી ગ્લોવ્સ, હાથમાં પહેરવાના ગ્લોવ્સ જે ખરા મોજાનો યુઝ કરતા હતા. એન્ડ કેરી રેક્સ એન્ડ સ્પેડ્સ વિથ વિચ, અને આ પેલો પાવડો છે, પંજેટી છે, આવા સાધનો જે ખરા એ લોકો પોતાની સાથે લઈ જાય, જેની મદદથી કલેક્ટ ધ ગાર્બેજ, કચરો ભેગો કરવાનો, એન્ડ ડમ્પ ઇટ, ડમ્પ એટલે નિકાલ કરવો, ઇન્ટુ કલેક્શન બકેટ, અને પેલી જે આપણે ત્યાં પણ ડસ્ટબિન જેવું મોટું હોય ને તો તેની અંદર એ લોકો નાખી દે. વિચ આર ટેકન ટુ ધ ગાર્બેજ ટ્રક, અને પછી એને ગાર્બેજ ટ્રકમાં નાખે, જે રીતે આપણે ત્યાં પણ કદાચ વ્યવસ્થા હોય, ગાડીવાલા આયા ઘર સે કચરા નિકાલ. વી ઓલ્સો યુઝ હેવી મશીનરી વિથ લાઇક અર્થ મૂવર, જેને આપણે દેશી ભાષામાં જેસીબી કહીએ છીએ, એન્ડ પોકલેન. પોકલેન આ બંને, એક તો જેસીબી તો તમને ખ્યાલ હોય, પોકલેનનો પણ ફોટો ચેક કરી લેજો, મેં જાણી જોઈને નથી મૂક્યો. સાહેબ તમે કહેતા હતા ને બધું તમે કે ને ફોટાને બધું બતાવશો, તમે બેસીને શું કરવાના, જરાક તમે પણ સર્ચ કરો, બરાબર. ટુ ડિસિલ્ટ ધ લેક, સિલ્ટ એટલે કાદવ કીચડ, ડિસિલ્ટ એટલે કાદવ મુક્ત કરવું, કાદવ મુક્ત કરવું, ચોખ્ખું કરવું, ચોખ્ખું કરવું. ધ લેક એન્ડ ક્લિયર ધ વીડ્સ એન્ડ શ્રુબ્સ ધેટ આર હાર્મફુલ. લીલ છે કે શેવાળ છે, એ પ્રકારના જે બધા છોડવા અંદર ઉગી ગયેલા હોય ને બિનજરૂરી, તેને એ લોકો સાફ કરે છે, એને એ લોકો કાઢી નાખે છે, જેથી કરીને આખું વ્યવસ્થિત સાફ સફાઈ થઈ શકે. હજુ 2-4 પ્રશ્નો છે. વોટ ઇન યોર ઓપિનિયન કેન ચિલ્ડ્રન એન્ડ યંગ એડલ્ટ ડુ ફોર ધ એન્વાયરમેન્ટ? તમારા મત પ્રમાણે ઓપિનિયનનો અર્થ થશે મત, વ્યૂ, જેને એક આપણે કહીએ વ્યૂ શબ્દ છે. તમારો વ્યૂ શું છે, તમારો ઓપિનિયન શું છે? બાળકો છે તમારા જેવા, એન્ડ યંગ એડલ્ટ 18, 20, 22 વર્ષના જે ખરા તે લોકો, ડુ ફોર એન્વાયરમેન્ટ, પર્યાવરણ માટે શું કરી શકો? તમે શું કરી શકો? કે સાહેબ અમે તો કંઈ નહીં કરી શકીએ, અમારે તો 10માની બોર્ડની પરીક્ષા, તો વાંચો બેટા. આપણે તો એમાં પણ ઘણા બધા તો કંઈ થતું નથી. જો કે તમે લોકો તો કે યશસ્વી બેચમાં જોઈન થયા છો, એટલે તમે તો યશસ્વી પરિણામ માટે મહેનત કરો છો, એ તો ખબર પડે છે. પણ તમે તમારા ક્લાસમાં ચેક કરજો, એવા ઘણા બધા વિદ્યાર્થીઓ હશે, બરાબર, એ લોકો કંઈ જ નથી કરતા. વોટ કુડ બી અ સ્મોલ બિગિનિંગ બાય ઓલ ઓફ અસ ઇન ટર્મ્સ ઓફ પ્રોટેક્ટિંગ ધ એન્વાયરમેન્ટ? પર્યાવરણના રક્ષણ કરવાના સંદર્ભે એક નાનકડી શરૂઆત સાહેબ કરવી છે, કરી શકાય, કરવાવાળા બધું મેનેજ કરી લે, તમે પણ કરી શકો. પણ સાહેબ પછી રિઝલ્ટ આમ તેમ ડાઉન આવ્યું તો નહીં આવે, નહીં આવે. સિમ્પલ વસ્તુ છે, સિમ્પલ વસ્તુ છે કે તમે ટાઈમનું મેનેજમેન્ટ કરો. 24 કલાકનો તમારો હિસાબ લખો એટલે તમને ખબર પડી જાય કે તમારો ક્યાં સમય જાય છે. 24 કલાકનો હિસાબ રોજ લખવાનો આદત રાખો. જો કે બાય ધ વે કે સાહેબ એ જ અમારાથી મેળ નથી ખાતો, ટાઈમ ટેબલને રિલેટેડ આપણે વિડીયો બનાવીને મૂકવાના જ છે કે બેસ્ટ ટાઈમ ટેબલ તમારું કેવું હોવું જોઈએ. કે સાહેબ પણ અમારે સ્કૂલનો ટાઈમ ને એ બધું ધ્યાનમાં રાખીને જ હું વાત કરીશ એમાં, બરાબર છે. આગળ જોઈએ. ફર્સ્ટલી વી શુડ ઓલ સ્ટોપ થ્રોઈંગ. નિયમ પ્રમાણે સ્ટાર્ટ, સ્ટોપ, કન્ટિન્યુ અને બિગિન સાથે આઈએનજી વાળું ક્રિયાપદ આવે. ટ્રેશ, ટ્રેશ એટલે કચરો, આઉટસાઇડ અવર હોમ્સ, ઘરની બહાર કચરો નાખવાનું બંધ કરો. નેક્સ્ટ, બીજી વસ્તુ, વી શુડ રિડ્યુસ. રિડ્યુસ એટલે ઓછું કરવું, રિડ્યુસ એટલે ઓછું કરવું. આના માટેનો બીજો સમાનાર્થી શબ્દ એક આવી શકે, ડિક્રીઝ. ડિક્રીઝ સિવાય ભલે હું નહીં દેખાઉં પણ આ શબ્દ દેખાવા જોઈએ. લેસ શબ્દ સાંભળેલો તમે? લેસ એટલે ઓછું, અને છેડે ઈએન લગાવવાનું. આ પણ ક્રિયાપદ છે. લેશન એટલે ઓછું કરવું. કે સાહેબ પણ અમને સ્કૂલમાંથી લેસન આપે એમાં ઓ આવે, આમાં ઈએન છે, ચેક કરજો. ધ અમાઉન્ટ ઓફ ટ્રેશ વી જનરેટ, આપણે જે કચરો પણ પેદા કરીએ છીએ, કે સાહેબ કચરો પેદા કરીએ એટલે સપોઝ કરો કે ભાઈ કાગળના આપણે કે ડૂચો વાળીને ગમે ત્યાં નાખતા હોઈએ, બિનજરૂરી કાગળ ફાડતા હોઈએ, બરાબર. આવું જે આપણે કચરું કરીએ છીએ એને ઓછું કરવું જોઈએ. અને જો કચરો કરતા જોઈએ તો એને યોગ્ય કે ડસ્ટબિનમાં કે યોગ્ય નિકાલ કરવો જોઈએ એનો. સ્ટ્રોઝ, સ્ટ્રો મતલબ કે સાહેબ સ્ટ્રોમાં તો સમજણ પડે, સોડા બોડા પીએ ત્યારે આપણે કે મતલબ સ્ટ્રો યુઝ કરતા. ટીશ્યુ પેપર, રેપર, ચોકલેટ કે એ બધાના જે રેપર હોય, બિસ્કિટના પડીકા જે તમે ખાતા હોય, બેટરી, ફાસ્ટ ફૂડ જંક. ફાસ્ટ ફૂડ જંકમાં બે રીતે વિચારી શકો. ફાસ્ટ ફૂડ જંક એટલે કેવી રીતનું છે કે તમે પિઝા, બર્ગર એવું જ્યારે બનાવો છો ત્યારે જે એનું એક્સ્ટ્રા જે બધું
ખાવાનાનો જે બધો ભાગ જે ખરો, બ્રેડ જે ખરા તેને આપણે બોર્ડર એની કટ કરી નાખી, તો એ એક પ્રકારનો કે નહીં કે વધારાનો કચરો થયો. બીજું એક એ પણ રીતે વિચારી શકાય કે એનો જે પેકેજિંગ જે હોય છે તો તેનું જે બધું કચરો થયું. તો ફાસ્ટ ફૂડ જંક, ઓલ ધીસ એન્ડ અપ ઇન લેક, બધું જાય ક્યાં છે? તળાવમાં, નદીમાં. એન્ડ ધે કમ ફ્રોમ અવર હોમ્સ, આ બધું આપણા ઘરમાંથી જ આવે છે. ઇફ વી કેન રિડ્યુસ, બરાબર, આ રહ્યું રિડ્યુસ શબ્દ અહીંયા આપેલો છે. ધ અમાઉન્ટ ઓફ ગાર્બેજ એટ હોમ, જો ઘરે આપણે કચરો ઘટાડી શકીએ. એન્ડ ઇફ વી કેન ડિસ્પોઝ, આ ડિસ્પોઝ શબ્દ કદાચ બીજી વખત આવ્યો. ડિસ્પોઝ એટલે નિકાલ કરવો. ડિસ્પોઝ એટલે નિકાલ કરવો. ઓલ ગાર્બેજ સેફલી, ધેટ ઇટસેલ્ફ ઇઝ અ ગ્રેટ ડીલ. એક તો કચરો ઓછો કરો, અને જો જે કચરો કર્યો છે તેનો યોગ્ય નિકાલ કરો, ભાઈ બહુ મોટો ઉપકાર થશે તમારા લોકોનો. That itself is a great deal. Every student is welcome to volunteer. Volunteer શબ્દ સ્ટાર્ટિંગમાં આવી ગયો છે. વોલ્યુન્ટિયર એટલે તો સાહેબ નહીં ખબર બેટા, વોલ્યુન્ટિયર એટલે સ્વયંસેવક. હા સાહેબ, મારે કે હાથ પગ દુખતા હોય તો હું જાતે જ દબાઈ લેવું એને સ્વયં, નહીં એવું નહીં આવે અલા યાર. જે બીજાની સેવા કરે એનો છે ને ગ્લોસરીમાં બહુ સરસ મિનિંગ આપ્યો છે કે જે બીજા જે સેવાકીય પ્રવૃત્તિ કરે તે પણ કોઈ પણ પ્રકારના રિવોર્ડની એક્સપેક્ટેશન વગર, કંઈ મને નથી મળવાનું તો છતાં હું કામ કરું, મારા રૂપિયા ખર્ચીને કામ કરું, એને કહેવાય સ્વયંસેવક. ઓકે, ટુ વોલેન્ટિયર વિથ અસ ઇન હેલ્પિંગ ધ એન્વાયરમેન્ટ, પર્યાવરણની સેવા કરવા માટે, અમને મદદ કરવા માટે કોઈ પણ બાળક આવે કે સાહેબ અમને અમારે જોડાવવું હોય તો જોડાઈ શકાય. તો સાહેબ કેવી રીતે? એની વેબસાઇટ છે, ચેક કરો, એન્વાયરમેન્ટાલિસ્ટ ફાઉન્ડેશન ઓફ ઇન્ડિયા, EFI સર્ચ કરશો તો મળી જશે. એનીવે, હાઉ મચ ટાઈમ ડુ સ્કૂલ ગોઈંગ ચિલ્ડ્રન નીડ ટુ ડિવોટ? ડિવોટ નો અર્થ થાય, આ શબ્દ 8માં આવી ગયેલો છે. આપણે અકબર અને તાનસેન વાળો પાઠ હતો તેમાં આવી ગયેલો હતું. ડિવોટ મતલબ સમર્પણ. ડિવોટ એટલે સમર્પણ કરવું. બહુ મતલબ આપી દેવું. ઇન સે અ વીક ફોર એન એન્વાયરમેન્ટલ કોઝ, પર્યાવરણના સંદર્ભે સપોઝ કરો કે ભાઈ એક વીકમાં કેટલો સમય આપવો જોઈએ તમારા જેવા બાળકોએ? 4 hours અ વીકેન્ડ. અઠવાડિયાના મતલબ એન્ડમાં, શનિ રવિમાં 4 કલાક. That is 2 hours on Sunday and 2 hours on Saturday. શનિવારે 2 કલાક, રવિવારે 2 કલાક. That is more than enough. અને આટલો ટાઈમ તો આપણને મળી જ જાય. This small beginning is more than enough to ensure larger participation later. કે હું 10માની પરીક્ષા પૂરી થઈ જાય ને પછી હું આખો દિવસ તમારે નહીં, એ રાવા દે, તું બેટા તારાથી નહીં થાય તો રાવા દે, તો તમે એનજીઓમાં નહીં જોડાઈ શકો. કારણ કે તમે ત્યારે પણ ટાઈમ મેનેજ નહીં કરી શકશો તો અત્યારે પણ નહીં કરી શકો, ને અત્યારે નથી કરી શકતા તો ત્યારે પણ નહીં કરી શકો. નેચરલ વસ્તુ છે, બરાબર. તો કે ભવિષ્યમાં તમે કે ને કે બહુ મોટું યોગદાન આપશો એના કરતા સારું એ રહેશે અત્યારે નાનું નાનું યોગદાન આપો. આ જુઓ, નાના બાળકો સાથે વાત કરે છે સરસ મજાની, એમને સેમિનાર આપે છે, બરાબર. એમને બીજું કંઈ નહીં કરો તો પોતાનો રૂમ સાફ રાખો, પોતાનું સ્કૂલ બેગ વ્યવસ્થિત રાખો. ધેટ્સ ઇટ. એ પણ બહુ સારી વાત છે. હાઉ કેન સ્ટુડન્ટ્સ એન્ડ સ્કૂલ્સ જોઈન ઇન યોર ફ્રેટર્નિટી? ફ્રેટર્નિટી દેશી ભાષામાં તમે એવું કહી શકો કે ગ્રુપ. તમારા ગ્રુપ સાથે, તમારા સમુદાય સાથે, તમારી ટીમ સાથે જો સ્કૂલ કે વિદ્યાર્થીઓ જોડાવું હોય તો કઈ રીતે જોડાઈ શકાય? ડુ યુ હેવ એની પ્રોગ્રામ ટુ ઇન્ટ્રોડ્યુસ યોર વર્ક ટુ ધેમ? શું તમારી પાસે એવું કોઈ પ્રોગ્રામ, કોઈ યોજના, કંઈ એવું છે ખરું કે જેનાથી બાળકો કે સ્કૂલ તમારી સાથે જોડાઈ શકે? યસ, વી ઓફર ફેલોશિપ. ફેલોશિપ એટલે મેમ્બરશિપ ટુ ઇન્ટરેસ્ટેડ સ્ટુડન્ટ્સ. જે ઇન્ટરેસ્ટેડ વિદ્યાર્થીઓ હોય, જેમને રસ હોય એવા વિદ્યાર્થીઓને અમે ફેલોશિપ, મેમ્બરશિપ આપીએ. હવે આનો એક અર્થ એવો પણ થાય કે કદાચ એને કંઈક જો કોઈ વિદ્યાર્થી એમની સાથે જોડાય છે, આવું મને સમજ પડે, જ્યારે પીએચડી કરો ને ત્યારે ફેલોશિપ મળે, ફેલોશિપમાં એમને રૂપિયા મળે. તો કદાચ એવું પણ બની શકે કે વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા માટે એ લોકો કદાચ નાનું અમાઉન્ટ, જે કે પણ મને તો ખ્યાલ નથી એ લોકો શું આપતા હશે તે, એવું પણ હોઈ શકે. Our program looks at young animal lovers. ધ્યાન આપજો, ધ્યાન આપજો, ધ્યાન આપજો. કોની જરૂર છે આ લોકોને? પશુ પ્રેમીઓ હોય, યંગ વાઇલ્ડ લાઈફ ફોટોગ્રાફર્સ હોય, ફિલ્મ મેકર્સ હોય, થિયેટર આર્ટિસ્ટ હોય, આ બધાની એ લોકોને બહુ જરૂર છે. સાયન્ટિફિક રિસર્ચર્સ હોય,
તો આવા વ્યક્તિઓની એમને જરૂર છે. જો તમને આમાં ઇન્ટરેસ્ટ હોય, તમે આમાંથી કોઈ બાબતમાં તમે પશુ પ્રેમી હોવ, તમે વાઇલ્ડ લાઈફ ફોટોગ્રાફર હોવ કે સાહેબ વાઇલ્ડ લાઈફ ફોટોગ્રાફર પશુઓ પક્ષીઓના ફોટોગ્રાફી કરે, તો સાહેબ હું બહુ સેલ્ફી લેવું, તો તું હો ચાલે. ફિલ્મ મેકર હોય જે સરસ મજાનું ફિલ્મિંગ કરી શકતા હોય, કેમેરાથી શૂટિંગ રેકોર્ડિંગ કરી શકતા હોય, થિયેટર આર્ટિસ્ટ હોય જેને નાટક કરવાનું ફાવતું હોય, તો સાહેબ એ તો કે નહીં કે અમે બહુ નાટક કરીએ, અચ્છા કરતા હશે. અને સાયન્ટિફિક રિસર્ચર્સ હોય, તો આ પ્રકારના લોકો હોય ને, એનજીઓમાં પણ કઈ જે બાવો બેઠો જપે ને જે આવે તે ખપે એવી રીતનું નથી. એને પણ વ્યવસ્થિત માણસો જોઈએ, બરાબર, જે પદ્ધતિસર કામ કરવા માટે ટેવાયેલા હોય. વી ગીવ ધેમ ટ્રેનિંગ ઇન ધીઝ એરિયાઝ. એવો ટ્રેનિંગ પણ આપશે કે સાહેબ મને ફોટોગ્રાફીમાં રસ છે, તો એ લોકો તમને ટ્રેનિંગ આપશે કે આ રીતનું શૂટિંગ અમને જોઈએ. તમને એવું જ છે કે અમે સેલ્ફીથી ફોટા પાડીએ તે ચાલી જાય, જનરલી એવા ફોટા રિપોર્ટિંગમાં નથી ચાલતા. હું એનજીઓ સાથે જોડાયેલો છું, મને ખબર છે. એ લોકો એ પણ તમને શીખવે કે કેવા પ્રકારના ફોટા હોવા જોઈએ, કેવા એંગલ પર ફોટા હોવા જોઈએ, કેટલા દૂરથી ફોટા પાડવાના, આ બધું એ લોકો તમને ટ્રેનિંગ આપે. એન્ડ ગેટ ધેમ એક્ટિવલી ઇન્વોલ્વ ઇન ઓલ અવર એક્ટિવિટીઝ. અમે અમારી બધી પ્રવૃત્તિઓમાં એમને એક્ટિવલી, ખાલી બસ મેં એનજીઓમાં નામ લખાવી દીધું એટલે હું મારું કામ થઈ ગયું, હું આ એનજીઓમાં, એવું નહીં ભાઈ. હું એનજીઓમાં જોડાયેલો છું, મને ખબર છે પોટલા પણ ઉછોકવા પડે ને ગુણચા પણ ઉછોકવા પડે, એમને એનજીઓમાં નથી જોડાતું. અવર યંગેસ્ટ વોલેન્ટિયર ઇઝ ઇન ક્લાસ 3. બેટા ધોરણ 3 માં છે. એમનું સૌથી નાનું સ્વયંસેવક 3જા ધોરણમાં. મારું બાળક જે ખરો, મારો દીકરો 4થા ધોરણમાં છે. હું એને પણ થોડું પ્રોત્સાહિત કરું છું. એ પણ ગયા વર્ષે એ યસ 3જા ધોરણમાં તો ત્યારથી એનજીઓમાં જાય છે, બરાબર. એટલે રેગ્યુલર નથી જતો, કોઈ કોઈ વખત જાય છે, કારણ કે એને પણ રમવાનું જોઈતું હોય. ઓકે ઓકે, પાર્ટ તો પૂરો થઈ ગયો. જો ને વાતમાં હોમવર્કમાં એવું છે કે એક તો તમારે ગ્લોસરી ચેક કરો. મેં તો તમને સ્પેલિંગ બધા લખાવ્યા જ છે, એ તમે લખી શકો. વિડીયો પાછો જુઓ, અને લેક્ચર નોટ તમને મળી જ જવાની છે. અત્યારે ખબર નહીં કેટલા વાગ્યા છે, બટ હવે પછી લેક્ચર નોટનું કામ હું ચાલુ કરીશ. ધીસ ઇઝ પેશન, ધીસ ઇઝ પેશન. અરુણ અ યંગ એન્વાયરમેન્ટાલિસ્ટ, આ એક તમારી એક શોર્ટ નોટ. આ અરુણ એનજીઓ વાળી બીજી શોર્ટ નોટ. ટેન્શન નહીં લો, આપણે નેક્સ્ટ વીકમાં જે લેક્ચર આવશે તેમાં આ બધા વિડીયો આવી જ જવાના છે, બરાબર. શોર્ટ નોટ અને એના ક્લીન ઇન્ડિયા મુવમેન્ટ, સ્વચ્છ ભારત અભિયાન. સ્વચ્છ ભારત અભિયાન પર તમને એસે પૂછી શકાય. અને વર્લ્ડ એન્વાયરમેન્ટ ડે લખી રાખો, લખી રાખો. જો ડે, વિઝિટ અને ફેર, આના વગર જો તમારું બોર્ડનું પેપર નીકળે તો પણ મને કહેજો, બરાબર છે. ડે, વિઝિટ અને ફેર, આના વગર તમારું બોર્ડનું પેપર પણ નીકળશે નહીં, આની ગેરંટી છે, બરાબર. આગળ વધીએ. અચ્છા, આ એક મારા તરફથી તમને બોનસ. અરુણ કૃષ્ણમૂર્તિ જે ખરા તેના વિશે થોડીક માહિતી આપી છે. જો તમારે એનો અભ્યાસ કરવો હોય, એનો જન્મ ક્યાં થયેલો, એ ક્યાં ક્યાં ભણેલા, મદ્રાસ ક્રિશ્ચિયન કોલેજ, ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ માસ કોમ્યુનિકેશન, એન્વાયરમેન્ટલિસ્ટ છે, કયા કયા એવોર્ડ મળેલા 2010, 11 અને 2012, રોલેક્સ એવોર્ડ, ગૂગલ એલ્યુમની ઇમ્પેક્ટ, યુથ લીડરશિપ, આ રીતના એને એવોર્ડ મળી ચૂક્યા છે. વેબસાઇટનું પણ આપ્યું છે, ફેસબુક પર એક્ટિવ છે. ઓકે, સો મારા તરફથી બસ આટલું જ. હોપ ડેટ કે સંપૂર્ણપણે પાઠમાં તમને સમજ પડી ગઈ હશે. તમારે તમારી સાઈડથી શબ્દાર્થ જે ખરા, જે વોકેબ્યુલરી ખરું, એ તમારે નોટબુકમાં લખવાનું છે. બાકી જે ખરું ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન, શોર્ટ નોટ્સ, એ બધું સાથે આપણે ટ્રુ ફોલ્સ એ બધા સાથે આપણે નેક્સ્ટ વીક પાછા મળીશું. થેન્ક યુ, ટેક કેર, બાય.